શિવ તાંડવ રાવણ દશાનંદ રાવણ રચિત શિવ તાંડવ એને ચારણી સાહિત્યમાં જો ગાવું હોય તો धमर्वयं चकार चंड तांडवं तनोतु न शिवा शिवं जटाकटाह संभ्रम जटाकटाह संभ्रमं भ्रमं नलिप निर्जरी विलोलवीचि वल्लले विराजमान मूर्धने गद् गद् गद्वल नटपट पावने किशोर चंद्रशेखरे रति प्रतीक्षणामं धरा धरेन्द्र नंदिनी विलास बंधु दिगंत संत दीप मोद मान मान सैंत्र काकटाक्ष धोरणी विरुद्ध दुर्धरा पदे क्वचि दिगंबर मनो विनोद में तु वस्तु प्रचंड पंच शायिते धरा धरेन्द्र नंदिनी चित्र पत्र प्रकल्प नैपि शिल्पिनी त्रिलोचने मर्ति ममान पीन मैग मंडले विरुद्ध दुर्गर पुरत कुहूनि शीतिनी प्रमा प्रबंध भद्र कंदर निलीप निर्जरी धरस्त नोतु कृति सिंधुर कला निदान बंधुर श्रियं जगत दुरंगर प्रफुल्ल नील पंकज प्रपंच कालिमा प्रभा वलिल कंठ कत्तलि रुति प्रबद्ध कंदर समरक्षिदं पुरक्षिदं भवच्छिदं मखच्छिदं गतर्तिदात कच्छिदं तमंत कच्छिदं पते अगर्भ सर्व मंगला काकगंब मंजरी प्रभात माधुरी विभूषणा मधुर समरंतकं पुरांतकं भवंतकं मखंतकं गतंतकंतकंतकं तमंतकंतकं भज जयतका भवि प्रमा प्रमत मुचत मस्वसत विनिर्क्रमत क्रमस्फुरत कराल बाल हव्यबा विमित विमित उदुंग तुंग मंगल परिक्रमा प्रवर्तित प्रचंड तांडव शिवा प्रचंड तांडव शिवा प्रचंड तांडव शिवा जगत આપણા ગીતોની મજા છે પણ મને ગમતી જાહલની ચિઠ્ઠી અને ગીગા બાપુ કુંચાલા આંગણકુ ચારણના લખવાના શબ્દો કહેવાય ને આયરની દીકરીની સંદેશામાં ખુમારી કહેવી એવી બહુ જાણીતી આ ચિઠ્ઠી સતીત્વ કેવું હશે એ દીકરીનું એ આયરની દીકરી વિદેશની ધરતી હોય ને ત્યાંથી કાગળ લખે એને પાછી વાત ઈ જ આવી એને ભરોસો કેવો હોય છે ભાઈ ઉપર કે મારો ભાઈ આવી જાય તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ ગન મધ જરા કંદ નાખે મરોડ ઈ સોરઠની ધરતીના આયરું એક વાત હું ઘણી વાર કહું છું ગાંડી ગીરમાં હાવજે બચ્ચાને જન્મ આપ્યો સિંહણે ધીરે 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 બચ્ચું મોટું થયું અને બરાબર 6 મહિનાનો પઠ્ઠો થયો હાવજનો અને ત્યારે 3 ઘુમરા મારીને ઝાડવાના છોડના નાના બાટવા હતા બાટડા એને બાઠ ભાંગી અને તે દી સિંહણનું બચ્ચું સિંહણની સામે આવીને ઊભું રહ્યું થોડી થોડી પુહરી લટા માંડી છે આવવા કામ હોશિયારો થવા માંડાણો છે એ સિંહણનું બચ્ચું સિંહણને આવીને એમ કહેતું હતું કે માં હવે મારે ડણક મારવી છે મારે હુંકવું છે આજથી સુધી ગમકતું હતું એમ હવે ડણક દેવી છે હું કેવી ડણક મારું ગરવો ગાજે એવી મારું સિંહણે કીધું કે બેટા ગરવાને ક્ષમા હોય તું સિંહનું સંતાન છો તારે હાવ ક્ષમા ન હાલે કે દરિયો ગાજે એવી
8 મહિનાની પૂનમ હોય અને દાદા સોમનાથની દિવાલમાં મંદિરના દિવાલમાં એ દરિયો ઠપાટું મારતો હોય એવી ગર્જના કરું તો કે ના બેટા એ કોક દી નાનેતરમાં આવી જાય તો કે માં હું અસાઠો ગાજે એવી ડણક મારું સિંહણનું બચ્ચું સિંહણને કહે છે કે અહાઠો ગાજે ને એવી કોક દી ફાગણમાં ગાજે માવઠું થાય અને તું સિંહનું સંતાન છે માવઠાની જેમ ન ગરજાય કે તો માં મારે ડણકવું છે હું કેવી ડણક મારું ઈ તો કે સિંહણનું બચ્ચું સિંહણને કહે છે અને તેદી સિંહણના બચ્ચાને પોતાના બચ્ચાને કીધું તું કે તારે ડણકવું હોય ને તો એક રાજપૂતના બાળકને ગાદીએ બેહારવા માટે જુનાગઢના ઉપરકોટના દરવાજે દેવાત બોદર ડણક્યો તો એવી ડણક તારે મારવાની છે ભલા માણસ ઉપરકોટના દરવાજે દેવાત બોદરે જે ડણક મારી હતી એવું તારે ડણકવાનું છે.